दिल्ली ने गुजरात ना शिक्षण मंत्री वच्चे शिक्षण मुद्दे संग्राम सिसोदियाए फेंक्यो दिबेट नो पड़कार। पाटण जिलाना चणाक उभाणना भाजपना लोकोए डेटा एंट्री में छेतरपिंडी करी धारासभ्य किरीट पटेल नो आक्षेप। बनास बैंकना चेयरमैन अणदा पटेलनी खुर्सी बची गई पाटिलनी सूचना बाद खराई यार्डना चेयरमैन पदेथी राजीनामु आप्यु। गुजरात विधानसभा में राष्ट्रपति भाषण धारासभ्य कह्युं प्रजा तमने भाग्य विधाता माने छे। अरवलीना धनसुरा में आरएफओ 30,000 की लांच लेता पकड़ाया नर्सरी ने मंजूरी मांगी थी लीधी थी लांच। अमदावाद सहित सौराष्ट्र ने उत्तर गुजरात में आगामी 3 दिवस हीटवेव की आगाही 27 मार्च सुधी पारो 40 डिग्री ने पार जशे। नमस्कार, सीधो संवाद ना आपनी साथे हूँ छु बिनल। आज आप चर्चा करीशु के गुजरात नी जे शिक्षण नी स्थिति छे आ मुद्दा ने लईने हाल तो संग्राम खेलाई रह्यो छे। दिल्ली ना शिक्षण मंत्री द्वारा गुजरात ना शिक्षण मंत्री जीतू वाघाणी के जेने पड़कार फेंकवामां आव्यो छे के आवो चर्चा करिए डिबेट करिए कि कोनी शिक्षण नी स्थिति वधारे सारी छे। जो कि अहीं प्रश्न ए थाय छे के गुजरात ना हाल शिक्षकों नी अछत छे, जग्याओ खाली पड़ी छे, ओरडाओ पण जे छे ते खूटी रह्या छे। परंतु जो दिल्ली नी वात करवामां आवे तो दिल्ली में पण परिस्थिति कई वधारे सारी नथी। दिल्ली नी अंदर पण जे परिणामों छे ते घट्या छे। सीबीएसई नी अंदर जे शाळाओ 100% परिणाम आपती हती तेनी संख्या में घटाड़ो थयो छे। एटले जे रीते हवे आमने सामने आक्षेपो थई रह्या छे, गईकालथी जे ट्वीट करवामां आवे ने त्यारबाद ट्वीट युद्ध शुरू थयुं हतुं। आमने सामने ट्वीट एकबीजाने करवामां आवता हता अने त्यारबाद जे रीते सिसोदिया द्वारा कहेवामां आव्युं जीतू वाघाणी ने, तो जो कि जीतू वाघाणीए जवाबमां कह्युं छे के पहेला 27 वर्ष सत्ता पर आवो ने त्यारबाद अमारी पास जवाब मांगशो। आ तमाम मुद्दा ने लईने आज आपणे चर्चा करीशुं सीधो संवादमां। शिक्षण पर संग्राम आ मुद्दे चर्चा में आज अपनी साथ जोड़ाई चुक्या है संजय रावल जो भाजपा जोड़ा है, अश्विन परमार जो कांग्रेस से जोड़ाया है, साथ ज प्रफुल्ल त्रिवेदी जो मंथवे न्यूज ना एसोसिएट एडिटर है, आगळ प्रचेता पंड्या आपथी अपनी साथ जोड़ाशे, डीवी मेहता शाला संचालक छे जो राजकोट थी अपनी साथ जोड़वाना छे, निलेश ब्रह्मभट विश्लेषक तेओ पण थोड़ी ज वारनी अंदर अपनी साथ जोड़ाई जशे। हवे चर्चा की शुरुआत करिए। संजय भाई, पहलो सवाल मारो आपने के गुजरात नी अंदर जे स्थिति छे ए पण योग्य तो न ज कही शकाय शिक्षण माटे, परंतु बीजी बाजु दिल्ली ना शिक्षण मंत्री द्वारा कहेवामां आव्युं छे के आवो चर्चा करिए, जो कि दिल्ली में पण क्यांक ने क्यांक थीगड़ा छे। दिल्ली शिक्षण व्यवस्था थी करिए तो अत्यारे दिल्ली में शिक्षकों जे आपणे त्यां विद्या सहाय कहेवामां आवे छे ते प्रकारना शिक्षकों अत्यारे हड़ताल करी रह्या छे अने त्यांनी शिक्षण व्यवस्था उपर प्रश्नार्थ मूकी रह्या छे अने एमां आज प्रकारनी समस्याओ जोवा मळे छे। एमां मारे जे मुख्य मुद्दा पर जे फोकस करवुं छे ए वात छे के दिल्ली एक अपने त्या गुजरात नी दृष्टिए जोवा जोईए तो एक नानू कॉर्पोरेशन होय एटलो ज एनो समग्र राज्य विस्तार अने व्यवस्था छे। ज्यारे गुजरात तो 6.5 करोड़ नी जनता अने एमाय आपणे त्या 33,000 जेटली शाळाओ, आ शाळाओमां अने आजे आपणे अत्यारे जे चर्चा करी रह्या छीए अने जेने शिक्षण सामे जे पड़कार मानवामां आवे छे ए विधानसभामां पूछायेलो प्रश्न छे कि अत्यारे जे शिक्षकोनी घट जोवा मळे छे एनु कारण शुं छे, तो एनो जवाब शिक्षण मंत्री द्वारा जे कायदेसर एटले ऑफिशियल आपवामां आव्यो विधानसभामां ते ए छे के बदलीने कारणे, स्थळांतरने कारणे अने निवृत्तिने कारणे, ए उपरांत 2 वर्षनी कोरोनानी असर के जे 2 वर्ष दरमियान 1.5 वर्ष जेटलू शाळाओ बंद रही अने तमाम तंत्र एटले शिक्षण थी लईने तमाम तंत्रों ने कोरोना सामे लड़वा माटे मुकवामां आव्या, एटले एमां जुदी जुदी जवाबदारीओ सोंपवामां आवी अने आपणे जोयुं के शाळाओ बंद हती, ऑनलाइन एज्युकेशन चालतुं हतुं। हमणां जे सर्वे करवामां आव्यो अने विधानसभामां जे जग्याओ माटेनो
જે પ્રશ્ન ઉભો થયો, નો ડાઉટ શિક્ષકોની ઘટ છે જ, તે હાયર સેકન્ડરીમાં પણ છે, સેકન્ડરીમાં પણ છે અને પ્રાથમિક શાળામાં પણ છે. પણ અત્યારે જે સર્વે ચાલી રહ્યો છે અને એના તાત્કાલિક અમલ તરીકે હમણાં 3300 જેટલા વિદ્યાસહાયકોની ભરતી કરવાનું અમલમાં લાવવામાં આવ્યું, એ ઉપરાંત 10,000 જેટલા પ્રવાસી શિક્ષકોની નિમણૂક, અને જ્યાં જ્યાં ઉણપ જણાય છે ત્યાં અત્યારે જે શિક્ષણ વ્યવસ્થા કામ કરી રહી છે એનો સર્વે કરીને જૂન સુધીમાં આ તમામ પ્રશ્નો હલ કરવા માટે શિક્ષણ વ્યવસ્થા કામે લાગી ગઈ છે. અત્યારે ઘટ છે તે હકીકત છે. જી જી. આગળ હું આપને પૂછીશ અશ્વિનભાઈ, કે જે રીતે આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અમે દિલ્હીમાં આ કર્યું છે, ઢોલ જે છે તે પીટવામાં આવી રહ્યો છે, આટલી બધી શિક્ષણની અંદર લઈને અમે બહુ બધી કામગીરી કરી, પરંતુ કોંગ્રેસના જ પ્રવક્તા છે મનહર પટેલ, જેમણે સ્પષ્ટ ચિત્ર કર્યું, તેમણે કહ્યું છે કે દિલ્હીની અંદર સીબીએસઈના પરિણામો જે છે તે ઘટ્યા છે, 50% પરિણામ લાવતી શાળાઓ જે છે તેની સંખ્યા વધી છે, 100% જે પરિણામ લાવતી શાળા હતી તેની સંખ્યામાં ઘટાડો થયો છે. જી બેન, હું આપના માધ્યમથી ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે દિલ્હી જેવા એક નાના રાજ્યના ડેપ્યુટી સીએમએ ગુજરાતના આપણા શિક્ષણ મંત્રીને પડકાર ફેંક્યો છે કે આવો આપણે શિક્ષણ વિશે ડિબેટ કરીએ, ચર્ચા કરીએ. તો આપણે એવા તો ક્યાં પાછળ છીએ, 27 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપણે બહુ મોટા અને સારા સ્લોગનો આપીએ છીએ, શબ્દ ભંડોળ અને શબ્દ રચનાને ગોઠવી અને એવા સ્લોગન આપીએ છીએ આપણે કે ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત. તો ગુજરાતને ભણાવશે કોણ? આ એક ભણાવવાની બાબતમાં જે વાત છે, ત્યાં ક્લાસમાં ગુરુ નથી અને આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ. આ મને લાગે છે કે આ ભાજપની સરકારનું નિષ્ફળ મોડલ છે અને આ નિષ્ફળ મોડલના કારણે આજે બહારથી બીજા સ્ટેટના ડેપ્યુટી સીએમ કક્ષાના માણસે આજે ગુજરાતના શિક્ષણ મંત્રીને પડકાર ફેંક્યો છે કે આવો આપણે આજે ચર્ચા કરીએ, ડિબેટ કરીએ. હું આપના માધ્યમથી ગુજરાતની જનતાને જણાવવા માગું છું કે આજે 700 સરકારી પ્રાથમિક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક છે. ગુજરાતની અંદર 700 પ્રાથમિક શાળાઓ સરકારની એવી છે કે જ્યાં એક જ શિક્ષકથી શિક્ષણ આપવામાં આવે છે. તો શું આ એક જ શિક્ષક બધા જ વિષયો ભણાવતા હશે? અને જો એક જ શિક્ષક બધા વિષયો ભણાવતા હોય તો એ વિદ્યાર્થીઓને શું ભણાવતા હશે? આવા તો ઘણા અનેક પ્રશ્નો છે કે જે ગુજરાતની પ્રજા આજે ભાજપ સરકાર પાસેથી એ વિશે જાણવા માંગે છે. જી ચોક્કસથી. સવાલ હતો કે દિલ્હીને લઈને જે કોંગ્રેસના પ્રવક્તા દ્વારા કહેવામાં આવ્યું છે. આપણી સાથે ડીવી મહેતા શાળા સંચાલક છે, જેઓ રાજકોટથી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મહેતાજી, આપને પૂછીશ કે જે રીતે અત્યારે ગુજરાતની શિક્ષણની સ્થિતિ છે એને લઈને તો ઘણા પ્રશ્નો છે જ, પરંતુ દિલ્હીના શિક્ષણ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે આપણા શિક્ષણ મંત્રીને કે ભાઈ અમારી સાથે આવો, ડિબેટ કરો, હવે આને લઈને શિક્ષણ પર રાજનીતિ શરૂ થઈ ચૂકી છે. હેલો. હા મેડમ, મને પ્રશ્ન રિપીટ કરવો પડશે આપને? જી, જે રીતે કહી શકાય કે અત્યારે ગુજરાતમાં શિક્ષણને લઈને ઘણી બધી સમસ્યાઓ છે, શિક્ષકો નથી, છે તો ઓછા છે, સાથે ઓરડાઓ નથી પૂરતા પ્રમાણની અંદર. દિલ્હીની વાત કરવામાં આવે, દિલ્હીના શિક્ષણ મંત્રી સિસોદિયા દ્વારા આપણા જીતુ વાઘાણી શિક્ષણ મંત્રીને કહેવામાં આવ્યું કે આવો ડિબેટ કરીએ કે કયા કોની શિક્ષણની સ્થિતિ વધારે સારી છે મુદ્દાને લઈને, અને હવે આ મુદ્દા પર રાજકારણ, ટ્વીટ વોર જે છે તે શરૂ થઈ ગઈ હતી. નમસ્કાર સર્વે દર્શક મિત્રોને. ખાસ કરીને શિક્ષણ છે એ સબ્જેક્ટિવ મેટર છે. હવે આપણે પેલા એ સમજવું પડે કે આપણો ઓબ્જેક્ટિવ શું છે, ઉદ્દેશ્ય શું છે શિક્ષણ. હવે એનો શિક્ષણનો ઉદ્દેશ્ય ફક્ત છે એ અર્થોપાર્જન છે, વિદ્યાર્થીઓમાં સમજણ કેળવવી છે, એને દેશભક્તિ ઉત્પન્ન કરવી, ક્રિએટ કરવી, એ છે. શું છે આ બધાએ સમજવું પડે. ત્યારે આ એક રાષ્ટ્રીય વિષય છે, ત્યારે આમાં આપણે અંદરોઅંદર કોઈ આ પર્ટિક્યુલર પાર્ટી આ પર્ટિક્યુલર પાર્ટી એના કરવા કરતા શિક્ષણનો સર્વાંગ, બીકોઝ એજ્યુકેશન ઇઝ ધ ચીફ ડિફેન્સ ઓફ એની કન્ટ્રી. એટલે કોઈનું
જી આગળ પ્રફુલભાઈ આપને પૂછીશું કે આપ વિશ્લેષક છો, જે રીતેની સ્થિતિ રહી છે ગુજરાતની અંદર શિક્ષણને લઈને, અને સાથે જ દિલ્હીની જે વાત કરવામાં આવે તો દિલ્હીની અંદર પણ જે ચૂંટણી ઢંઢેરો છે જેમાં ઘણી બધી બાબતોની જાહેરાત કરાઈ હતી પરંતુ તે પૂર્ણ નથી કરવામાં આવી. વાત ગુજરાતની કરીએ તો ગુજરાતની અંદર પણ છેલ્લા 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. શિક્ષણનું સ્તર જો ઈચ્છે તો એ ઊંચું લાવી શકે છે પરંતુ એ નથી થયું. વિશ્લેષક તરીકે આપ કઈ દ્રષ્ટિએ જુઓ છો? બિનલ, શિક્ષણ છે એક બહુ વ્યાપક વિષય છે. એમાં સ્તર કોનું નીચું છે કોનું ઊંચું છે એ માટે બે બાબતોનું એનાલિસિસ કરવું પડે. એક, શાળા અને કોલેજનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એની લાઇબ્રેરી, એની પ્રયોગશાળા વગેરે વગેરે વગેરે. અને બીજું, એન વિદ્યાર્થીઓને ભણાવનાર શિક્ષકનું સ્તર. આ બે વસ્તુ જ્યારે ભેગી થાય અને સારી થાય ત્યારે એનું સારું પરિણામ આવે. શિક્ષકોમાં પણ અત્યારે જે ઓછા પગાર, પ્રવાસી શિક્ષક, વિદ્યા સહાયક આ જે છે એ હું માનું છું ત્યાં સુધી થીગડા છે. જે સંજયભાઈએ કહ્યું કે અમે પ્રવાસી શિક્ષક રાખ્યા, વિદ્યા સહાયક રાખ્યા, મૂળ જે જીતુ વાઘાણી અને સિસોદિયા વચ્ચે જે હુંસાતુસી શરૂ થઈ એ ગઈકાલે એક ટ્વીટમાંથી થઈ. ગઈકાલે ભાજપના 5 થી 6 ઉપરાઉપરી ટ્વીટ આવ્યા કે દિલ્હીનું શિક્ષણ છે એ નબળું છે, અને એના ફટાફટ જવાબો આપવાનું આપવાળાએ ચાલુ પણ કરી દીધું. જેની સામે સિસોદિયાએ આજે જીતુ વાઘાણીને ચેલેન્જ કરી કે આવો આપણે જાહેરમાં ચર્ચા કરીએ. એમણે એવું ટ્વીટ પણ કર્યું કે 28,000 શિક્ષકો અને આચાર્યો ઘટે છે, 18,000 સ્કૂલના ઓરડાઓ ઘટે છે, 6,000 શાળાઓ બંધ થઈ ગઈ છે, 6,900 કોલેજના પ્રાધ્યાપકો ઘટે છે, આ છે ગુજરાતની સ્થિતિ. એવો એમણે ટોણો પણ માર્યો, જેની સામે જીતુભાઈએ સારો જવાબ આપ્યો કે ભાઈ અમારું જે શિક્ષણ વ્યવસ્થા છે, અમારું જે રાજ્યની જે કક્ષા છે, એટલે એમાં હું તમારી સામે ડિબેટ કરવાની વાત કરતો નથી. અમારું શિક્ષણનું સ્તર છે એ ઊંચું જ છે, પરંતુ આ બેની જે હુંસાતુસી છે બિનલ, એમાં શિક્ષણની ગુણવત્તાની ચિંતા કરતા આવી રહેલી ચૂંટણીની ચિંતા વધારે છે. વિદ્યાર્થીઓની ચિંતા કરવાને બદલે મતદાર હાથમાંથી છટકી ના જાય એની ચિંતા વધારે છે. જી 100%, કેમ કે જે રીતે અત્યારે શરૂ કરવામાં આવ્યો છે આ મુદ્દો ને લઈને આમને સામને પણ એ જોવા મળી રહ્યા છે. આપણી સાથે નિલેશ બ્રહ્મભટ્ટ જેઓ વિશ્લેષક છે તેઓ પણ જોડાઈ ચુક્યા છે વડોદરાથી. નિલેશભાઈ, આગળ આપને પૂછું છું હું કે અત્યારે જે આ માહોલ જોવા મળી રહ્યો છે, ટ્વીટ વોર જોવા મળી રહી છે ભાજપની અને આમ આદમીની, અને એ પણ શિક્ષણના મુદ્દાને લઈને, કેટલી યોગ્ય? આજે મંતવ્યએ બહુ સારો વિષય ઉઠાવ્યો છે કે કોઈ પણ દેશ હોય એની પ્રગતિમાં શિક્ષણ એ બહુ મહત્વનો વિષય છે. આજે મંતવ્યને તેમને હું અભિનંદન આપું છું. એની સાથે આજે આપણે ચર્ચા ચેસી દિલ્હી છે, ગુજરાત છે, પંજાબ છે, એની અમે સારું કર્યું એના કરતા આજે ચિંતાનો વિષય છે કે ભારતમાં શિક્ષણની પરિસ્થિતિ શું છે. જો આપ શિક્ષણની પરિસ્થિતિ જુઓ તો ભારતમાં કે વિદેશમાં ભણવા જનારા 1999 થી 2006 સાલની વચ્ચે 163% વધારો થયો હતો. 1,45,539 છોકરાઓ વિદેશ ભણવા ગયા હતા. ત્યારબાદ આજે હું રિપોર્ટ આપું છું, એ યુનેસ્કો નો આપું છું. આજે 2021 આપણું શિક્ષણ ક્યાં પહોંચ્યું તો આજે 10 લાખ કરતા વધુ છોકરાઓ વિદેશમાં ભણવા જાય છે. એનું કારણ શું છે એ ખરેખર ચિંતાનો. આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, તમામે એક જૂથ થઈ અને શિક્ષણની ચિંતા કરવાની છે. કે આપ જુઓ કે યુક્રેનમાં 20,000 છોકરાઓ હોય, આપ અમેરિકામાં 2 લાખ, કેનેડામાં 2 લાખ કરતા વધુ, 85 દેશમાં ભારતના વિદ્યાર્થીઓ આજે બહાર ભણવા જઈ રહ્યા છે. ત્યારે હું કોઈ પક્ષાપક્ષી નહીં પણ તટસ્થ ચર્ચા કરું તો આજે પણ ગુજરાતમાં 2,38,233 છોકરાઓને વાંચતા નથી આવડતું, 2,58,083 છોકરાઓને
લખતા નથી આવડતું અને ગણિતના દાખલા ગણવાનું કહીએ તો 3,81,176 છોકરાઓને ગણિતના દાખલા ગણતા નથી આવડતા ને આ બધા આંકડા બેન હું શિક્ષણ વિભાગના ગુણોત્સવના પરિણામના આંકડા આપી રહ્યો છું એટલે આજે શિક્ષણ મોંઘું તો થયું છે પણ એની સાથે સાથે શિક્ષણ સિસ્ટમ પણ કથળી રહી છે એટલે આજે ક્વિક યુઝ ના કરીને પણ આપણા પ્રધાનમંત્રી કહેતા હતા કે કોમ્પિટિશન કરો ગુજરાતનું શાસન સારું છે તો એના કરતા દિલ્હી વાળા સારું શાસન આપે એના કરતા ભારત સરકાર સારું શાસન આપે મારી તો સરકારોને વિનંતી છે કે તમે કોમ્પિટિશનમાં ઉતરો તમારે નહીં સરકાર તમને મત આપે છે એના પરથી ખબર પડતી જ હોય છે કે કોનું શાસન સારું છે એટલે શાસન સારું આપવા માટેના પ્રયત્નો કરવા જોઈએ અને ત્યાં હરીફાઈ કરવી જોઈએ આવો ચર્ચા કરીએ અમે વધારે સારા છીએ એના કરતા અમે શાસન કરીને જનતાને જ બતાવીએ કે અમે કેટલું સારું શાસન કરી શકીએ છીએ સંજયભાઈ હું આપને પૂછીશ કે જે રીતે નિલેશભાઈએ સમગ્ર વિગતો આપી કે ગુજરાતની અંદર આ સ્થિતિ છે અને બાળકો જે લખતા વાંચતા પણ તેમને નથી આવડતું આ સ્થિતિ આપણે સુધારવી જોઈએ જો કે શિક્ષણ મંત્રીએ સિસોદિયાના પ્રશ્નના જવાબ રૂપે તેમને એવું કહ્યું છે કે પહેલા 28 વર્ષ શાસન કરી આવો પછી અમારી ને તમારી તુલના થાય સૌથી પહેલા તો જ્યારે સમગ્ર શિક્ષણની વાત કરવાની આવે ત્યારે આપણે ત્યાં ગુજરાતમાં શિક્ષણનો સ્વીકારેલો સિદ્ધાંત કે 14 વર્ષ સુધીના બાળકોને ફરજિયાત શિક્ષણ એ સાથે પણ આપણે સમજી લેવું જોઈએ કે જો આપણે ગુજરાતની વાત કરતા હોઈએ તો ગુજરાતમાં 5 પ્રકારના ભૌગોલિક પછાત એરિયાઓ 2600 કિલોમીટર લાંબો દરિયા કિનારો અને ત્યાંના છૂટાછવાયા ગામડાઓ આદિવાસી વિસ્તાર પહાડી વિસ્તાર અને ઓછા પાણીવાળા કેટલાક વિસ્તારો જેને આપણે રણ પ્રદેશ કે એવા વિસ્તારો કહીએ તો આવા જુદા જુદા જે 5 વિસ્તારો છે ત્યાં છેવાડાના માણસ સુધી શિક્ષણ પહોંચે એ માટેની વ્યવસ્થાઓ જે સર્જાઈ છે એમાં ટેન્ટ સ્કૂલ ફાર્મ સ્કૂલ અને કોઈ મોટી સાઈટ ચાલતી હોય બાંધકામની તો ત્યાંના મજૂરોના છોકરાઓ પણ શિક્ષણથી વંચિત ન રહી જાય એ માટે ત્યાં ખાસ પ્રકારની શાળા ઉભી કરવા માટેની વ્યવસ્થાઓ કરવામાં આવે છે પણ એ ઉભી કરેલી શાળાઓમાં શિક્ષકો છે આ સાથે મારે એ કહેવું છે કે શિક્ષકોની જે ઘટ સર્જાઈ છે એ બદલી કારણ કે અમુક સમય અમુક વિસ્તારમાં રહ્યા પછી કાયદેસરના હક તરીકે સરકારી નોકરીમાં એમને બદલીનું પ્રાધાન્ય આપવામાં આવે છે એ ઉપરાંત નિવૃત્તિ કે દર વર્ષે આટલી મોટી સંખ્યામાં જયારે 1 લાખ કરતા વધારે હું પ્રાઇમરી શિક્ષણની વાત કરું છું એવી જ રીતે હાઈસ્કૂલ અને એવી રીતે કોલેજમાં અધ્યાપકો એમની નિવૃત્તિના જે બનાવો છે એ ઉપરાંત કોરોનાને કારણે અને ખાસ કરીને પાકની સિઝનમાં આદિવાસી વિસ્તારોમાં જે વિદ્યાર્થીઓનું સ્થળાંતર થાય છે એ ઉપરાંત આપણે હમણાં જોયું કે કોરોના કાળ વાલીઓની આર્થિક પરિસ્થિતિ રોજગારીને કારણે બગડી એને કારણે કેટલાક વિદ્યાર્થીઓ ફરી પાછા સરકારી સ્કૂલોમાં પ્રવેશ લેવા માંડ્યા અધવચ્ચે ઉઠી ગયેલા વિદ્યાર્થીઓ પાછા આવ્યા અને જે અવ્યવસ્થાઓ સર્જાઈ એને કારણે જે હવે આ સાથે હું તમને કહી દઉં કે જે 700 સ્કૂલો 1 શિક્ષકની છે એમાં એવું પણ છે કે કેટલીક સ્કૂલોમાં જે નવી ખોલવામાં આવી છે ત્યાં 10ની સંખ્યાથી 70 સુધીની સંખ્યાના બાળકો પણ છે એટલે જે કોઠારી પંચની ભલામણ પ્રમાણે જે રેશિયો કે 30 બાળકોએ 1 શિક્ષક કે 23 બાળકોએ 1 શિક્ષક એ ઘટાડીને આપણે 10 બાળકોએ 1 શિક્ષક લઈ ગયા છતાં પણ આ જુદા જુદા સરકારી શાળાઓ બંધ કરવાની વેળા કેમ આવી અત્યારે એવી ફરિયાદ કેમ ઉઠી રહી છે કે શાળાઓમાં શિક્ષકો નથી મેં તમને કહ્યું એ પ્રમાણે કે બદલીનું કારણ નિવૃત્તિનું કારણ સ્થળાંતરનું કારણ અને સરકાર જે લોકો રાજ્યને બેઠા છે એમની ભરતી પણ નથી કરતી ને એક વર્ષે તો પણ કદાચ આપણે એનો ઉકેલ લાવી શકીએ એમ છે આપણી સાથે પ્રચિતા પંડ્યા જોડાઈ ચૂક્યા છે આપથી પ્રચિતાજી આપને પૂછીશ મનીષ સિસોદિયા કે જેમના દ્વારા શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીને કહેવામાં આવ્યું છે પડકાર ફેંકાયો છે કે આપ આવો ડિબેટમાં આપણે ચર્ચા કરીએ દિલ્હીની શિક્ષણ નીતિ અને સ્થિતિ પર અને ગુજરાતની શિક્ષણ નીતિ અને સ્થિતિ પર મંતવ્ય ચેનલ થકી હું ગુજરાતની જનતાને ખાસ આમ આદમી પાર્ટી વતી એટલું તો કહીશ કે ચેલેન્જ સ્વીકારી લેવી જોઈએ ભાજપે કારણ કે તમે કહો છો એમ તમારું 27-28 વર્ષનું શાસન છે અહીંયા દિલ્હીમાં તો અમે 7-8 વર્ષથી છીએ
तो काया पलट कर सकिए ते एवं करू शू 70 वर्ष आटला 75 वर्ष थी गया भाजपे शू करू कांग्रेसे शू करू आ प्रश्न उभा थाय छे बेन मात्र ने मात्र मनीष सिसोदिया एटलूज अमारा शिक्षण मंत्री कहू छे कि एक शिक्षण मंत्री बीजा राज्यना शिक्षण मंत्री साथे वात ना करी शके आ संदर्भ में कया एवा कारणों छे के दिल्ली नू मॉडल छे एक विश्व कक्षाए आटलू बधु एने फेमस थयु छे एना माटे एटले छे ने आमा खुल्ली विचारधारा थी वात स्वीकारवी जोईए તમે અહીંયા ગુજરાતમાં 27 વર્ષથી છો તમે એવું નહીં કહી શકો કે અમે કઈ અમે આ બાબતમાં કશું તમે જે કર્યું છે ને એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કર્યો છે ખરેખર શિક્ષકોની નિમણૂક થવી જોઈતી હતી આટલા લાંબા ગાળા દરમિયાન તબક્કાવાર રીતે થવી જોઈતી હતી તે નથી થઈ બીજી વસ્તુ કે જે પેરેન્ટ્સને જે અહીંયા આગળ શિક્ષકને પણ સાવ પાંગળો કરી દીધો છે એની સાથે સાથે નિભાવ ખર્ચ પણ જે ટ્રસ્ટીઓને આપવામાં આવે છે ને આજે પણ ટ્રસ્ટીઓનું એ નિવેદન આવ્યું છે ને હું પોતે પણ ઘણા સમયથી એ લોકો અમને કહેતા હોય છે કે અમારી પણ મૂંઝવણો તમે સમજો પાછલા સમયની અંદર આપણે જે કામ કોવિડને કારણે થયું હતું એને કારણે ઘણા બધા શાળામાં પ્રશ્નો થયા હતા દરેક વખતે શિક્ષકે હંમેશા સાથ આપ્યો છે પણ ભાજપની નીતિએ ક્યારે પણ કાં તો એના પેપર ફૂટી જાય કાં તો એમના પેરામીટર્સ સેટ કરવાની અંદર અને પોતાના જ માણસોને ગોઠવવાની પેરવીમાં આ વસ્તુ આટલા વર્ષો સુધી થતી આવી છે અને હવે એટલી મોટી ખોટ પડી છે એની અંદર કે હવે એ પૂરી શકવાની સ્થિતિમાં નથી એટલે માત્ર ને માત્ર હું કહું છું કે 7-8 વર્ષનું શાસન અને 27 વર્ષનું શાસન તમે એક વખત જુઓ તો ખરા વાઘાણી સાહેબે ચોક્કસ મનીષ સિસોદિયાને આમંત્રિત કરવા જોઈએ ખુલ્લા મંચ પર અને ખુલ્લી ડિબેટ કરવી જ જોઈએ ખબર તો પડે કે એવું દિલ્હીમાં શું થયું છે જાણવું જોઈએ ગુજરાતની પ્રજાએ હું મંતવ્ય ન્યૂઝ તરફથી તરફથી આ વસ્તુ કહીશ પ્રેક્ષકોને દિલ્હીમાં ચૂંટણી ઢંઢેરામાં કહેવામાં આવ્યું હતું કે નવી શાળાઓ ખોલાશે 500 શાળાઓ જે નથી ખુલી જેમાંથી 50 પણ નથી ખુલી આ સાથે વાત કરીએ તો 100% પરિણામ લાવતી શાળાઓ જે છે એમાં પણ દિલ્હીમાં ઘટાડો થયો છે સાથે 2015-2020માં સીબીએસઈ શાળાઓનું પરિણામ જે છે તે ઘટ્યું છે એટલે એવું નથી કે દિલ્હીની અંદર પણ જે રીતે ચિત્ર બતાવવામાં આવી રહ્યું છે હકીકત છે ગુજરાતમાં તો નથી જ ગુજરાતમાં તો ખોટું જ ચિત્ર ઉભું કરાયું છે સાથે દિલ્હી કે જે એની હરોળમાં ભારતીય જનતા સીબીએસઈ ના પરિણામો અને હું તો તમને એમ કહું કે ગુજરાત સ્ટેટ ના પરિણામો બહુ સારા છે આપણા ચલો તો પણ ગુજરાત સેકન્ડરી બોર્ડ કેમ બંધ કરી રહ્યું છે ટ્રસ્ટીઓ પૂછો તો ખરા તમે ગુજરાત સેકન્ડરી બોર્ડને ઉડાડી દેવાના અને સીબીએસઈ શરૂ કરવાના મૂડમાં છો કારણ કે તમે તમારા જ માણસોને ફરીથી ધંધો કરવા માટે મોકળું મેદાન આપી રહ્યા છો પ્રજા પીસાતી જ રહી છે અને પીસાતી જ રહેશે એના માટે આજે પણ સારામાં સારી સ્કૂલો પોતે ગુજરાત સેકન્ડરી બોર્ડ બંધ કરી અને સીબીએસઈ તરફ જઈ રહી છે અને એ પણ સેલ્ફ ફાઇનાન્સ આખરે કમર તોડ બોજો શિક્ષકો પાસેથી પૈસા લઈને પણ એમને પ્રોપર્ટી ટેક્સ ભર્યો છે હવે આ બાબતમાં શું કરશો તમે એટલે હવે તો આનો જવાબ આપવો જ રહ્યો હા એટલે અને પ્રજા જે જવાબ આપી શકશે બીજું કોઈ નહીં આપી શકે એક મોકો આપ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે આપ શું જવાબ આપશો હવે જે બેને કહ્યું કે સ્કૂલો બંધ કરવાની વાત તો એ વાતમાં મને એટલા માટે તથ્ય જણાતું નથી કારણ કે વાલીઓનો માનસિક ટ્રેન બદલાયો છે અને અંગ્રેજી માધ્યમ તરફનો એમની જે દોડ છે એ શરૂ થઈ એને કારણે કેટલીક ગ્રાન્ટેડ સ્કૂલો પર અસર થઈ છે અને સરકારી સ્કૂલો પર પણ એ અસર જોવા મળે છે એના ઉપચાર રૂપે આપણે ધોરણ 1 અને 2માં અંગ્રેજી શીખવાડવાનું શરૂ કરવામાં આવ્યું આમ તો અંગ્રેજી માધ્યમ શરૂ કરી શકાય પણ માત્ર પ્રયોગાત્મક તરીકે એટલા માટે શરૂ કરવામાં આવ્યું કારણ કે ગ્રામીણ વિસ્તારોમાં પણ જે બાળકો સામાન્ય પરિસ્થિતિમાંથી આવે છે ગરીબ છે છેવાડાના બાળકો છે એ લોકો પણ ધીમે ધીમે
અંગ્રેજી શિક્ષણ પ્રત્યે આકર્ષાઈ શકે એ માટે પરિવર્તન કરવામાં આવશે. આ સાથે હું એક મહત્વની વાત એ કહી દઉં કે હમણાં જે 2022 નું જે ગુજરાત રાજ્યનું બજેટ બહાર પાડવામાં આવ્યું એમાં 34,884 કરોડ એટલા માટે ફાળવવામાં આવ્યા શિક્ષણમાં, કારણ કે આપણે ત્યાં 15,000 જેટલી સ્કૂલ ઓફ એક્સેલન્સ શરૂ કરવા જઈ રહ્યા છે અને આ ઓન રેકોર્ડ છે. બજેટમાં તો બહુ બધી ફાળવણી થાય છે, પરંતુ એ જમીન પર ક્યારે આવે છે એ સમજાતું નથી. ઉપચાર કરવામાં આવે તો એ જી હવે મારે અશ્વિનભાઈ પાસે આ બદલાતી પરિસ્થિતિનું પરિણામ છે. 11-12% તમે કહો છો કે શિક્ષણનું બજેટ છે, આ તમે આંકડા મોટા આંકડા ગણાવીને તમે આ તરફ. પ્રચિતાજી, મારે બીજા પાસેથી પણ જવાબ લેવાના છે. જે રીતે કહી શકાય કે અશ્વિનભાઈ આપ શું કહેશો, કેમ કે અહીંયા દિલ્હીનું મોડેલ લઈને આમ આદમી પાર્ટી બોલી રહી છે, ગુજરાતમાં પણ બધું બરાબર છે, બધું થઈ જ રહ્યું છે એવું કહીને ભારતીય જનતા પાર્ટી પણ વાત કરી રહી છે. બેન, હમણાં જે આપના પ્રવક્તા બેને કહ્યું કે 70 વર્ષમાં કોંગ્રેસે શું કર્યું, તો હું તો એમને એક જ વાક્યમાં જવાબ આપવા માંગીશ કે તમારી આમ આદમી પાર્ટીના જે મુખ્ય સંયોજક કેજરીવાલજી છે, તે જે IIM કોલેજમાંથી ભણ્યા છે ને, એ કોલેજ કોંગ્રેસે બનાવેલી છે. રહી વાત આપણે ગુજરાતના શિક્ષણની, આપણે જે વાત કરવી છે, તો આજની તારીખમાં ગુજરાતની અંદર 18,865 જગ્યાઓ વિવિધ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક જગ્યાએ શિક્ષકોની ખાલી છે. સરકારી પ્રાથમિક શાળાઓની વાત કરું તો પ્રાથમિક શિક્ષણની 16,300 જગ્યાઓ ખાલી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની વાત કરું તો 730 જગ્યાઓ ખાલી છે. આચાર્યની વાત કરું, સમગ્ર ગુજરાતની અંદર આચાર્યની વાત કરીએ આપણે તો 1,028 જેટલા આચાર્યો પણ સ્કૂલની અંદર નથી. ગ્રાન્ટેડ સ્કૂલની વાત કરીએ આપણે તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં 774 શિક્ષકોની ઘટ છે આજની તારીખમાં. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 2547 જગ્યાઓ ખાલી છે. શું જવાબ છે? કોંગ્રેસ શિક્ષકોને લઈને નિમણૂકો નથી કરવામાં આવી, જગ્યા ખાલી છે. કોંગ્રેસે અત્યાર સુધી આ મુદ્દો કેમ ન ઉઠાવ્યો? વારંવાર આ સરકારની અંદર પરીક્ષાઓ ભરતીના નામે તાયફા થાય છે, જાહેરાત બહાર પડે છે, વિદ્યાર્થીઓ પાસેથી ફીના નામે કરોડો રૂપિયા આ ભાજપની સરકાર ઉઘરાવી લે છે, અને જ્યારે ટેટ ટાટની પરીક્ષા હોય, શિક્ષકોની ભરતીની પરીક્ષા હોય, એના એક દિવસ પહેલા, બે દિવસ પહેલા કે અઠવાડિયા પહેલા પેપર ફૂટી જાય, આ તો વહીવટી કારણોથી ગમે તેમ કારણો બતાવીને એ ભરતીને રદ કરી દેવામાં આવે છે. આજનો યુવાન, એના મા બાપ, એના વાલી, એનું પરિવાર આટલા શિક્ષણથી અને ગુજરાતની ભાજપ સરકારથી એટલું ત્રાસી ગયું છે કે આજે તમે 25 વર્ષ સુધી તમારા બાળકને ભણાવો છો, એ 25 વર્ષે જ્યારે બજારમાં જાય નોકરી માટે ત્યારે એને નોકરી નથી મળતી. એનું કારણ કે ભ્રષ્ટાચારથી ખતબત્તું ભાજપ છે, જેના કારણે આ બધા પ્રોબ્લેમો ઉભા થયા છે. 10,000-6,000 જેટલી સ્કૂલો બંધ થઈ ગઈ છે, તો એની જવાબદારી કોણ લેશે? આ બધા પ્રશ્નો ગુજરાતની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીને પૂછવા જોઈએ. જી, આગળ આપની પાસે પણ આવીશું. શાળા સંચાલક મહેતાજી, આપને હું પ્રશ્ન પૂછીશ, પરંતુ હાલ સમય થયો છે બ્રેકનો. વધુ માહિતી આપણે એકત્રિત કરીશું આ મુદ્દાને અને વધુ ચર્ચા કરીશું બ્રેક બાદ. વેલકમ બેક. શિક્ષણ પર સંગ્રામ જે રીતે હાલ ખીલાઈ રહ્યું છે એ જ મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. આગળ આપને પૂછીશું ડીવી મહેતા, આપ શાળા સંચાલક છો, જે રીતે ચર્ચા થઈ રહી છે, પ્રચેતાજી પણ જે રીતે કહી રહ્યા છે અને સંજયભાઈએ પણ જે જવાબ આપ્યા, આપ શાળા સંચાલક છો, શું કહેશો આપ? આપણે જેટલી વાત કરીએ છીએ એટલો નબળો નથી શિક્ષણમાં. સરકાર ખરેખર સારી મહેનત કરે છે. જે અમુક શિક્ષકોની ભરતીના વિષયો હોય જુદી વાત છે, પણ ગુજરાતનું શિક્ષણ છે એ ધીરે ધીરે ઉપર આવી રહ્યું છે અને એમાં સરકારી શાળાઓ અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ સાથે મળી અને ઘણા સારા કામ કરે છે. સરકારની જે હમણાં વાત થઈ કે સ્કૂલ ઓફ એક્સેલન્સ, રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ, જેમાં દર વર્ષે 1,00,000 વિદ્યાર્થીઓ ને ભણાવવાની વાત છે અને જે 6 થી 12 ધોરણ સુધી, એ ખરેખર મને એવું લાગે છે કે ખૂબ જ સારો નિર્ણય છે રાજ્ય સરકારનો, અને જેમાં લગભગ 75 થી 100 સ્કૂલો ને રેસિડેન્શિયલ સ્કૂલમાં કન્વર્ટ કરવાની વાત છે. સાથે સાથે સરકારનો જે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ સ્કૂલ, કે જે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ સ્કૂલનો કન્સેપ્ટ વખતે હું માનું છું કે આખા ભારતભરમાં બહુ ઓછા રાજ્યોમાં હશે, જેમાં ગુજરાતભરમાં લગભગ 50 સ્કૂલો આ બાળકોને રમત ગમત અને સાથે શિક્ષણ બે વાગે છે અને એક બાળક પાછળ દર વર્ષે 1,00,000 રૂપિયાનો ખર્ચો કરે છે, તો ગુજરાત સરકાર ખરેખર ઘણી મહેનત કરે છે. પણ હા, હજી ઘણું કરવાનું બાકી છે. મેં અગાઉ પણ વાત કરી, શિક્ષણ એક સબ્જેક્ટિવ મેટર છે અને એક આનંદની વાત એ છે
કે શિક્ષણની ચર્ચા તો થવા માંડી, ઓટોમેટિક છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે, ખાસ કરી અને શિક્ષકોની ગુણવત્તા ઉપર ભાર આપવાની જરૂર છે. અને ગુજરાતમાં 50% થી વધારે વિદ્યાર્થીઓ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં ભણે છે, અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એ 3000 થી શરૂ કરીને 1.5 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા સુધીની ફીસ પણ લે છે. પણ એ કેમ પડે છે, જો સરકારી શાળાઓનું એટલી સારી જ વ્યવસ્થા હોય, એટલું સારું જ ભણતર હોય, તો વાલીઓ શું કરવા ખાનગી શાળાઓમાં પોતાના બાળકોને મૂકવા જાય? એ એક્રોસ ઇન્ડિયા છે, ખાલી અહીંયા ગુજરાતમાં છે એવું નથી, બધી જગ્યાએ છે. અને તમે સમજો કે સરકાર જે એક વિદ્યાર્થી પાછળ ખર્ચો કરે છે એ લગભગ 40-50 હજાર થી ઓછો નથી, બરાબર? કેમ કે સરકાર શિક્ષકોને પગાર આપે છે, બાકીનો જે ખર્ચો છે, અમે જે આરટીએમાંથી જે આંકડાઓ મગાવ્યા છે, તો 4-4 કોર્પોરેશનમાં છે 40-50 હજાર રૂપિયાના પર સ્ટુડન્ટ ખર્ચો કરે છે. એની કમ્પેરિઝનમાં જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે એ તો ઓછા ખર્ચે સારું શિક્ષણ આપે છે, પરંતુ શિક્ષકોની ગુણવત્તા ઉપર ખાસ ભાર આપવાની જરૂર છે. અમે સરકારને અગાઉ પણ વાત કરી, ફરીથી અમે મંતવ્ય ન્યૂઝના માધ્યમથી કહીએ છીએ કે દરેકે દરેક જિલ્લામાં શિક્ષક ભવન હોવા જોઈએ, કે જ્યાં શિક્ષકોની કન્ટિન્યુઅસ ટ્રેનિંગ હોવી જોઈએ, શિક્ષકને કન્ટિન્યુઅસ અપડેટ કરવા પડે, શિક્ષકો માટે રિક્રિએશન હોવું જોઈએ, રિફ્રેશમેન્ટ હોવું જોઈએ, આવા પ્રકારની પ્રક્રિયાઓ શિક્ષકો માટે સતત થતી રહેવી જોઈએ. કારણ કે એજ્યુકેશનમાં રોજ નવા ચેન્જ આવે છે, જો શિક્ષકને તમે અપડેટ નહીં કરો, તમે એને ટ્રેઇન નહીં કરો, તો એ શિક્ષક છે એ વિદ્યાર્થી સુધી જે આજની જે સાંપ્રત સમગ્ર વિશ્વમાં જે પરિવર્તન આવી રહ્યા છે એ નહીં પહોંચાડે. એટલે શિક્ષકોને ટ્રેન કરવા, શિક્ષકોને અપડેટ કરવા, અને શિક્ષકોને ખાસ કરી અને બાય ચોઈસ શિક્ષકો શિક્ષણના વ્યવસાયમાં આવે. અહીંયા જનતાની ચિંતા નથી દેખાઈ રહી, અહીંયા પોતાના રાજકીય રોટલા શેકવા માટેની કામગીરી. આમાં શિક્ષણની જે પદ્ધતિ છે ને, એમાં ઘણા બધા ધર્મૂળથી ફેરફારો માગી રહી છે. અંગ્રેજો જે કારકુની આ કેળવણી આપીને ગઈ છે, અને કારકુનની નોકરી હવે ક્યાંય મળવાની નથી, એટલે હવે એ જે વિદ્યાર્થી છે એને આંગળાની તાલીમ મળે, એને પોતાની જાતે પોતાનું નાનો એવો બિઝનેસ ઊભો કરી શકે, એ રીતે આખી શિક્ષણના ઢાંચામાં પણ ઘણો બધો સુધારો કરવાની જરૂર છે. અત્યારે તમે જુઓ તો જે MBA થયેલા વિદ્યાર્થીઓ છે એ ઘણા બધાય અનએમ્પ્લોયડ છે, અને ઘણા બધાય અન્ડર એમ્પ્લોયડ છે. એટલો બધો ઓછો પગાર મળે છે કે જે એ MBA થવા માટે એને 8-10 કે 15 લાખ રૂપિયા ભર્યા હોય છે, અને એ ડિગ્રી લીધા પછી એને એટલો પગાર પણ મળતો નથી. બીજી બાજુ એની હરીફાઈમાં અત્યારે રોબોટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી અને જે યાંત્રિકરણ આવી રહ્યું છે કોમ્પ્યુટરથી માંડી અને અલગ અલગ વસ્તુઓનું, એ બધું છે, એ પણ નોકરીઓને તકો ઓછી કરે છે. અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની અંદર પણ ઘણા વખતથી ભરતીઓ ઉપર બહુ જ કંટ્રોલ છે. ખાલી થતી જગ્યાઓ ભરવી જ, જે મહેકમમાં જગ્યાઓની આંકડો છે એટલી ભરવી જ, એ તરફ કોઈનું લક્ષ્ય નથી. એટલે એજ્યુકેશન સિસ્ટમની અંદર જ એવું દાખલ છે કે જેથી વિદ્યાર્થી છે એ પોતાની જાતે પોતાની કમાણી કરી શકે, એવો નાનો મોટો બિઝનેસ ઊભો કરી શકે. આ માટે એજ્યુકેશન રિસર્ચ બેઝ અને કેસ સ્ટડી, પ્રોજેક્ટ બેઝ એ રીતે જે કરવાની જરૂર છે, એને બદલે જે જૂની સિસ્ટમ છે વ્યાખ્યાન આધારિત એ જ રાખવામાં આવે છે. અને આપણા શાળા સંચાલકે કહ્યું એમ, જે વ્યાખ્યાન આપનાર છે એ જે શિક્ષકો અને અધ્યાપકો છે એનું સ્તર ઘણું નીચું છે. જી, એટલે જે હરીફાઈમાં આપણે આગળ દોડવાનું છે, હરીફાઈ સુધી આપણે પહોંચી જ નથી શકતા. પ્રશિતાજી, આપકે કહેવા માંગતા હતા આપ કહેશો, પરંતુ એ પહેલા હું આપને એ પણ કહી દઉં, સંજયભાઈએ અગાઉ કહ્યું હતું કે દિલ્હીમાં શિક્ષણ નીતિ યોગ્ય હોય, પરંતુ દિલ્હી જે છે ને એની વિસ્તાર અને વસ્તી અને ગુજરાતની વિસ્તાર અને વસ્તી ઘણી અલગ છે. હું એ બાબત સાથે સહમત છું, પણ આપણે ખરેખર કેજરીવાલનું શિક્ષણનું મોડેલ સમજ્યા છીએ ખરા, એક પ્રશ્ન છે. કારણ કે ભાજપ આ વસ્તુ તો પ્રચાર નહીં થવા દે, મને ખબર છે. ત્રણ બેન એવું નથી, 3-4 તબક્કાઓ થયા છે. સૌથી પહેલું, શિક્ષકની પાસે તમે માત્ર શિક્ષણનું કાર્ય કરાવો, શું કામ બીજા કામ સોંપો છો? એ બીજા કાર્યો તરફ એ વળવાને કારણે ઉદાસીન થઈ જાય છે આ તરફ. એને પણ ઘર હોય છે,
એને પણ પોતાનું કુટુંબ હોય છે. તો અહીંયા આગળ માત્ર ને માત્ર શિક્ષકોને આટલા વર્ષો સુધી એક દાડીએ પીટનારની જેમ પીટ્યા કર્યા છે. શિક્ષક બોલતો નથી. કેમ નથી બોલતો? કારણ કે એ જાણે છે કે અત્યારે સિસ્ટમની અંદર એને કામ કરવું પડશે, કરશે કરશે. પણ બેન 27 વર્ષથી હવે છે ને માનસિકતા થી તંગ આવી ગયા છે. બીજી વસ્તુ હું તમને કહીશ કે નવી શિક્ષણ નીતિના સંદર્ભમાં આપણે આગળ છે એન્ટરપ્રેન્યોર્સની જે વાત સાહેબે કરી, હું તો કહું છું કે એ એન્ટરપ્રેન્યોરશિપ તમને જ્યારે સ્કૂલ ઓફ એક્સેલન્સને આ બધાના સંદર્ભમાં જો વિચારીએ ને તો કેજરીવાલજીએ તો ક્યારની એ શરૂ કરી દીધી. હાલના તબક્કામાં વિદ્યાર્થીઓને પૂછવામાં આવે છે તમે એક સરસ પ્રોજેક્ટ બનાવો, જો એમ લાગશે કે આ સોસાયટી માટે બહુ સારો છે તો એના માટે એન્ટરપ્રેન્યોર્સ જે નવા નવા છે ને એ લોકો પોતે ફંડિંગ કરે છે. આ છે બાળક વિચારતું થાય એ બહુ મહત્વનું છે. એ વિચારશે કેવી રીતે? તમે તો લાઇબ્રેરીઓમાં લાઇબ્રેરિયન્સ આપવાના બંધ કરી દીધા છે. લાઇબ્રેરીઓ ખાડે ગઈ છે કારણ કે 20-20 વર્ષથી લાઇબ્રેરિયનની પોસ્ટ નથી ભરતા બેન. એટલે વાંચે ગુજરાત કરવાનું, પણ લાઇબ્રેરીઓ બંધ કરવાની આ બે બે ધારી નીતિ ના ચાલે બેન. કારણ કે લાઇબ્રેરી સુધી તમારો વિદ્યાર્થી પહોંચશે એને પણ ભૂખ છે જ્ઞાનની, તો જ એ આવે છે. બીજી એક વસ્તુ આપણે ત્યાં જે થઈ કે સેલ્ફ ફાઇનાન્સ એન્જિનિયરિંગ કોલેજોના રાફડા ફાટ્યા, મેડિકલ કોલેજો પણ સેલ્ફ ફાઇનાન્સ, તમે જુઓ બધું જ સેલ્ફ ફાઇનાન્સ છે. ખરેખર 12મા ધોરણ પછી જે બ્રેન્સ તૈયાર થાય એને તો સારામાં સારા નાગરિક બનવાની એક આપણે સિસ્ટમે આપવી જોઈએ, જે તાલીમ એ આપણી સિસ્ટમ આપી જ નથી શકી. એ ક્લાસમાં અવાજ પણ ઊભો કરી નથી શકતો એવી પરિસ્થિતિ અત્યારે ભાજપે સર્જી છે. મારા વિદ્યાર્થીઓ પોતે મને કહેતા હોય છે, રક્ષિતાજી આપ બોલી રહ્યા છો અને ડીવી મહેતા શાળા સંચાલક છે, ક્યારના મરક મરક હસી રહ્યા છે, શું કહેશો આપ? મારું ખાસ એ કહેવાનું છે કે નેશનલ એજ્યુકેશન પોલિસી છે 38 વર્ષ પછી આ સરકાર લઈ આવી છે. સ્ટાર્ટઅપની વાત કરીએ તો આ સરકાર સ્ટાર્ટઅપ અને ઇનોવેશનની આ સરકાર, હું કોઈ પર્ટિક્યુલર પાર્ટીની વાત નથી કરતો, પણ આપણે જ્યારે કોઈ પણ વસ્તુની ટીકા કરી કે આપણે કઈ વાત કરતા હોય ત્યારે બેલેન્સ વાત હોવી જોઈએ. આપણે તો દિલ્હીમાં કોઈ બેઠક નહીં હોય, દિલ્હીમાંથી બધા આઈઆઈટી આઈઆઈએમ્સ ના બધા અહીંયાથી જ બધી ભરતી થઈ જશે, એટલે એવી વાત નથી. જ્યાં સુધારા કરવાની આપણે તંદુરસ્ત વાત કરવી જોઈએ. જેમ મેં વાત કરી કે શિક્ષકોમાં સુધારણા લઈ આવવાની જરૂર છે, બરાબર. સાથે સાથે જે વાત કરી કે ગુજરાતનું મોડલ દિલ્હીનું મોડલ અલગ છે, અહીંયા છે ગુજરાતનો વિસ્તાર, ગુજરાતના 6 કરોડની જનતા, દિલ્હીમાં 1.5-2 કરોડની જનતા, તો એને બેને વચ્ચે ધ્યાન રાખો તો એવી, એની કરતા આપણે તંદુરસ્ત વાત કરી તો વધારે સરસ. નેશનલ એજ્યુકેશન પોલિસીની વાત કરી તો આ સરકાર 38 પછી નેશનલ એજ્યુકેશન પોલિસી, સાથે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો અને કોલેજો શરૂ થાય તો વોટ્સ રોંગ, એમાં ખોટું શું છે? હું તમને કહું કે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે 10-15 હજાર 20 હજાર રૂપિયાની એવરેજ ફી. ગુજરાતમાં કુલ 16,000 સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે, જેમાંથી 14,500 સ્કૂલો એવી છે કે જેની ફી 15,000 રૂપિયાથી ઓછી છે. જી જી, આપની પાસેથી આગળ વધુ માહિતી લેતી રહીશ. અત્યારે નિલેશભાઈ હું આપને પૂછીશ કે જે રીતે આપ ચર્ચા જોઈ રહ્યા છો કે અહીંયા શાળા સંચાલક છે ડીવી મહેતા, તેમનું કેવું છે કે જો પ્રાઇવેટ સ્કૂલો ખુલે તો એમાં વાંધો શું છે? પ્રાઇવેટ સ્કૂલો ખુલે એનો કોઈ વાંધો નથી, પણ પ્રાઇવેટ સ્કૂલો ખુલ્યા બાદ જે ફી લે છે એ ગરીબ લોકોને પોસાતી નથી, અને એના લીધે સરકાર આઈટી લાવી હતી કાયદો, અને આઈટી કાયદો લાવ્યો તો એનો આ પ્રાઇવેટ સ્કૂલો વાળા હજુ પૂરતા પ્રમાણમાં અમલ નથી કરતા. બીજું મહત્વની બાબત છે કે બેન જે આમ આદમી પાર્ટી વાળા વખાણ કરી રહ્યા છે એ બેનને હું કહીશ કે કેજરીવાલે સુધારો કર્યો છે, પણ બેન ઉષા કુંસીમાં જે સ્કૂલો ખોલી નાખી છે ત્યાં ટાઈમ્સ નો રિપોર્ટ કહે છે કે પ્રાઇમરીના 43% બાળકોને આજે ક ખ એટલે પ્રાઇમરી વાંચતા પણ નથી આવતું દિલ્હીમાં. અને કેજરીવાલ જે રીતના નરેન્દ્રભાઈ મોદીના નકશે કદમ પર ચાલી અને જાહેરાતો પાછળ 500-500 કરોડ રૂપિયા ખર્ચ કરી રહ્યા છે એની પણ બેન ચર્ચા કરે. ભારતીય જનતા પાર્ટી સારી નથી, પણ એની સાથે તમારી પણ કમજોરી છે કે દિલ્હીમાં 43% પ્રાઇમરીના બાળકોને વાંચતા નથી આવતું. ચૂંટણીની જાહેરાત પૂરતી તમે સારી સારી વાત કરો, પણ આજે બી દિલ્હીમાં એજ્યુકેશન પૂવર છે એના દાખલા છે. 2-3 સારી મોડલ સ્કૂલ ખુલવાથી એ સ્કૂલ આ એજ્યુકેશન સુધારી દીધું છે એવું ના કહેવાય.
બીજું પ્રફુલભાઈની વાત સાથે સંમત થઉં છું કે આજે વાલીઓ એમના દીકરાને ભણાવે છે પણ એમના ભણતર અનુરૂપ રોજગાર નથી અને એના લીધે જ ભારતના વિદ્યાર્થીઓ વિદેશ તરફ ટોચ મૂકી રહ્યા છે. પ્રધાનમંત્રી હોય કે ભાજપની ગુજરાતની સરકાર, આજે જીતુભાઈ વાઘાણી સુધારા કરી રહ્યા છે એ લાંબા ગાળે દેખાશે, પણ સરકારમાં વિશ્વાસ આવે એવા તાત્કાલિક ભરતી પણ કરવી પડશે. કારણ કે પહેલા શિક્ષકો લેવાતા હતા, પછી વિદ્યા સહાયકો લેવા માંડ્યા, આજે પ્રવાસી શિક્ષક શબ્દ આવ્યો. એ પ્રવાસી શિક્ષકો એવા છે કે શાળામાં પ્રવાસ કરવા જતા હોય એ રીતનું શિક્ષણ આપી રહ્યા છે. સરકાર ગ્રાન્ટ ખૂબ આપી રહી છે, ખર્ચ ખૂબ કરી રહી છે, પણ એનું ફળ જમીન પર મળી નથી રહ્યું, એ પણ એટલું જ કડવું સત્ય છે. નલબેન જી, અશ્વિનભાઈ હું આપને પૂછીશ કે આપ જોઈ રહ્યા છો કે આ પ્રકારની અત્યારની સ્થિતિ છે અને શિક્ષણના નામે, શિક્ષણની સ્થિતિના નામે રાજકીય રોટલા શેકવાના પ્રયત્નો થઈ રહ્યા છે. બેન, આપના માધ્યમથી હું કહેવા માગીશ કે કોંગ્રેસની યુપીએ સરકાર હતી ત્યારે આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો સમગ્ર ભારત દેશની અંદર કોંગ્રેસ સરકાર લાવી, યુપીએની સરકાર લાવી. 6 થી 14 વર્ષના બાળકને વિનામૂલ્યે શિક્ષણ મળે અને 25% ગરીબના બાળકો જે બિલો પાવર્ટી લેવલ ઉપર જે ગરીબ અને અતિ ગરીબ લોકો છે એના બાળકો પણ સ્કૂલમાં જઈને, સારી સ્કૂલમાં જઈને ભણી શકે એના માટે કોંગ્રેસ આ કાયદો લાવેલી. પણ કમનસીબે આ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર હમણાં જૂન મહિનો આવશે ત્યારે નવા એડમિશનની વાત આવશે અને પછી રાઇટ ટુ એજ્યુકેશનની એ કાયદા નીતિની જોગવાઈ નીચે જેટલા પણ વિદ્યાર્થીઓ અને વાલીઓ ફોર્મ ભરે છે સારી સારી સ્કૂલની અંદર, પણ એવા બાળકોને સ્કૂલની અંદર એડમિશન આપવામાં આવતા નથી. નંબર એક. નંબર બે, આપ અને ભારતીય જનતા પાર્ટી આ બંને પક્ષો છે ને જાહેરાતો કરવામાં સુરા છે, બરાબર પ્રજાના પૈસાનો ધુમાડો કરવાનો, મોટી મોટી જાહેરાતો કરવાની, પણ ધરાતલ ઉપર જે વિકાસ થવો જોઈએ, જે મોડલ બનવું જોઈએ, તે મોડલ કે વિકાસ બનતો નથી. હમણાં મારા મિત્ર નિરેશભાઈએ બહુ સારી વાત કરી કે દિલ્હીની અંદર પણ જો તમે મોડલની વાત કરતા હો કે શિક્ષણમાં આવું છે તેવું છે, તો 43% બાળકોને આજે ક, ખ અને ગ લખતા કે વાંચતા આવતું નથી. હમણાં જ પ્રફુલ્લભાઈ સાહેબે પણ વાત કરી હતી કે એ સીબીએસઈનું ધોરણનું જે સીબીએસઈની બોર્ડની પરીક્ષાનું 10મા ધોરણનું જે સ્ટાન્ડર્ડનું જે રિઝલ્ટ છે એ પણ દિવસે દિવસે ઘટતું જાય છે. તો ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિ છે અને આપની દિલ્હીમાં પણ આ જ પરિસ્થિતિ છે. તો મને લાગે છે કે આ બંને પાર્ટીઓને, બંને પક્ષના અને બંને શિક્ષણ મંત્રીઓએ ખરેખર ચર્ચા કરવી જોઈએ અને એનો નિકાલ લાવવો જોઈએ કે દિલ્હીનું મોડલ સારું કે ગુજરાતનું મોડલ સારું. જી, અને જે ઉણપ છે એને પૂરી કરવી જોઈએ. સંજયભાઈ, આપ શું કહેશો કે આપે અગાઉ તો સ્વીકારી વાતને કે ભાઈ આ આ ઉણપો છે, અહીંયા ભરતી કરવાની જરૂરિયાત છે, પરંતુ એક ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે, નેતા તરીકે આપ અહીં આવ્યા છો, આપ શું કહેશો કે હવે જે ઉણપો એને પૂરી કરવાના વાયદા તો હંમેશા કરવામાં આવતા હોય છે, ભાજપ એ બાબતે હા હા થઈ જશે એવું તો હંમેશા કહેતું હોય છે, પરંતુ થશે ક્યારે? એટલે કોરોના પછી જે આપણે જે પરિવર્તન આવ્યું તે સ્કૂલ ઓફ એક્સેલન્સ અને નવી શિક્ષણ નીતિ. જો આ કોરોનાનો સમય ન આવ્યો હોત, કટોકટી ઊભી ન થઈ હોત, તો આપણે 2022 એટલે આમ તો 21 થી ઇમ્પ્લિમેન્ટેશન પાયલોટ પ્રોજેક્ટ તરીકે શરૂ કરી દેવામાં આવ્યું હતું, પણ એ પાછું એટલા માટે ધકેલાયું કારણ કે નવી શિક્ષણ નીતિ આપણે દાખલ કરવા જઈ રહ્યા હતા. હું બેનને, આમ આદમી પાર્ટીવાળા બેનને સાંભળી રહ્યો હતો, પ્રફુલ્લભાઈને સાંભળ્યો હતો, મેં નિલેશભાઈને પણ સાંભળ્યા, એમાં જે બાબતો છે તો 2.25 લાખ જેટલા લોકોના મંતવ્યો, 1500 જેટલા શિક્ષણવિદોના અભિપ્રાયો અને 10 વર્ષની મહેનત પછી 34 વર્ષ પછી નવી શિક્ષણ નીતિ આવી રહી છે. અને જે સ્કિલ બેઝ એજ્યુકેશનની વાત છે, કેજરીવાલજી તો હાયર સેકન્ડરીના કેટલાક છોકરાઓ માટેની વાત કરી રહ્યા છે. આપણે ત્યાં તો ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં 6ઠા ધોરણથી રોજગારલક્ષી શિક્ષણ આપવાની વ્યવસ્થાની નવી શિક્ષણ નીતિમાં ફેરફાર થઈ રહ્યો છે અને એ પરિવર્તન ગ્રામીણ બેઝ ઉપર, કે જે આપણો પરંપરાગત રોજગાર અને ધંધા છે, સુથારી કામ, લુહારી કામ, ખેતીને પણ એમાં આવરી લેવામાં આવી છે. તો આ પ્રકારનું પરિવર્તન એ આપણે કરવા જઈ રહ્યા હતા, પણ કોરોનાને કારણે આ શિક્ષણ અત્યારે ત્રિભેટે ઊભું છે. હું માનું છું કે નવી શિક્ષણ નીતિ આવ્યા પછી જે ડ્રોપઆઉટ રેશિયોની વાત છે, શિક્ષકોની ઘટની વાત છે,
કારણ કે એમાં 50% ઓફલાઈન એજ્યુકેશન અને 50% આપણે જે સમય બદલાઈ રહ્યો છે, ડિજિટલ ટેકનોલોજીમાં જે ક્રાંતિકારી પરિવર્તન આવી રહ્યું છે એને પણ લક્ષ્યમાં રાખીને આ 50% જે ઓનલાઈન એટલે કે ડિજિટલ ટેકનોલોજીથી જે એજ્યુકેશન આપવાની વાત છે એમાં ઘણી બધી ઉણપો ઓછી થઈ જશે એવું મારું અંગત રીતે માનવું છે. અને હું અત્યારે જે શિક્ષણની ચર્ચા સાંભળી રહ્યો હતો એ પ્રમાણે તો જોવા જઈએ તો ગુજરાતમાં કંઈ થતું જ નથી, પણ જો આપણે ઓન રેકોર્ડ જોવા જઈએ તો જે પહેલાં ગુજરાતના વિદ્યાર્થીઓ સીએ જેવી પરીક્ષા જે નેશનલ લેવલે લેવાય છે એ ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષાઓ એ આઈઆઈએમની હોય, જીપીએસસીની હોય, યુપીએસસીની હોય, તો અત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓ પહેલાં કરતાં લગભગ બમણું કે એના કરતાં પણ વધારે સારું પરિણામ મેળવી અને સ્કોર કરી રહ્યા છે અને આપણે જાહેર માધ્યમો દ્વારા જાણી રહ્યા છીએ. પરદેશ જતા વિદ્યાર્થીઓ માટે એવું છે કે પરદેશ જતા વિદ્યાર્થીઓ માટે રોજગારીનો પ્રશ્ન એક કારણ હોઈ શકે, પણ મોટાભાગના વિદ્યાર્થીઓ પીઆર થઈને ત્યાં સેટલ થવા માટે જઈ રહ્યા છે. માત્ર એવા જ દેશોમાં જાય છે કે જ્યાં પીઆરની સારી તકો છે. ભણવા માટે તો આપણે ત્યાં પણ સારી સારી ઇન્સ્ટિટ્યૂટ છે અને આપણી નજીકના દેશોમાં પણ સારા ઇન્સ્ટિટ્યૂટ છે, પણ ભણવાની સાથે પીઆરનું જે પ્રલોભન છે એનાથી આકર્ષાઈને વધારે સારી રોજગારી મેળવવા માટે વિદ્યાર્થીઓનું આ વલણ છે. એટલે આપણું શિક્ષણ સાવ ખામીવાળું છે એવું નહીં કહી શકાય, પણ બદલાતો પ્રવાહ અને વિદ્યાર્થીઓની અને વાલીઓની બદલાતી માનસિકતાને કારણે આ પરિસ્થિતિ જોવા મળે છે. એટલે જો બધી વાતો ભેગી કરવામાં આવે તો ગુજરાતમાં કે દેશમાં શિક્ષણ એ શૂન્ય પર છે એવું લાગે, પણ વાસ્તવમાં એવું નથી. જી પ્રજેતાજી, આપ શું કહેશો? ભાઈએ વાત કરી છે, બહુ સારી વાત લાગે આપણને, બહુ આમ ગદગદિત કરી દે. પણ મને ચોક્કસપણે કહેવાનું મન થાય કે બુનિયાદી શિક્ષણ તો આપણા ગાંધીજીએ કહ્યું જ હતું. આપણે વિદ્યાપીઠો ખોલી શેના માટે? અંગ્રેજ શાસનની સામે ખોલેલી ને જે તે સમયે. કીધું કે બુનિયાદી શિક્ષણ આપો, ત્યાં હજુ આજે પણ કાંતવામાં આવે છે રેંડીઓ. ખરેખર તો એ છે કે કોંગ્રેસ પોતે પણ જે તે સમયે વ્યવસાયલક્ષી લાવેલા હતા, પણ પ્રશ્ન એ જ થયો કે વ્યવસાયલક્ષી શિક્ષકોની ભરતીની અંદર એટલી બધી મોટી ખાયકી થઈ કે 10મા ધોરણનો વ્યક્તિ પણ ત્યાં શિક્ષક બની ગયો. શિક્ષક બનવા માટેની જે લાયકાત હોવી જોઈએ ને એ ક્યારે પણ કેળવાઈ જ નથી. વી હેવ અવર બેસ્ટ બ્રેઇન્સ આર પ્રાઇમરી ટીચર્સ, કારણ કે એ લોકો સીધા નોકરી માટે થઈને, કારણ કે પરિવારની અંદર એ જરૂરિયાત હતી એટલે પીટીસી કરીને તરત નોકરીએ લાગતા, એટલે બેસ્ટ બ્રેઇન્સ હતા એવું માનું છું. હવે પરિસ્થિતિ એવી થઈ છે કે આપણી પાસે પીએચડી થયેલા વિદ્યાર્થીઓ છે પણ એની પાસે નોકરી નથી, કારણ કે ઘણા વર્ષોથી હું તમને કહું કે એક સુશાસન ચલાવવા માટે થઈને અનિવાર્યપણે તમારે નોકરી શિક્ષકોની આપવી જ જોઈએ. ત્યાં આગળ તમારે એવું ના વિચારાય કે આ તમે શિક્ષણના જગતમાં પ્રવેશ્યા છો, તમે સ્કૂલો ખોલી છે, તો સમાજ તરફનું તમારું દાયિત્વ ક્યાં જશે? એ વખતે માત્ર કમાવાનો અહીંયા ઉદ્દેશ ન હોવો જોઈએ, ન પ્રજાને તકલીફ હોવી જોઈએ. એક બેસ્ટ બ્રેન્સ આપણને શું શું આપી શકે એ આપણે જાણીએ છીએ. બી આર આંબેડકર સાહેબના જે સ્વપ્નને કારણે આજે આપણા કોન્સ્ટિટ્યુશનના જે રાઇટ્સ છે એને કારણે શિક્ષણ આપણને અત્યારે આટલું મળી રહ્યું છે. હું આજની તારીખમાં પણ કહીશ કે કોન્સ્ટિટ્યુશનલ રાઇટ માત્ર જો જાણશે ને આ દેશનો નાગરિક તો પણ ઘણું ભલું થશે. હવે તમે જે રીતે કહ્યું છે, હવે આ બધી બાબતોનો ઉલ્લેખ કરીને ગુજરાતની અંદર શિક્ષણ આપવામાં આવે એવી આપણે આશા રાખીએ કે જેથી કરીને આપણો જે વિદ્યાર્થી છે ભણી ગણીને બહાર નીકળે અને સારી નોકરી મળે એવી પણ આપણે ઈચ્છા વ્યક્ત કરીએ. નિલેશભાઈ કંઈક કહેવા માંગે છે? નિલેશભાઈ શું કહેશો? મારે ખાલી એક જ વસ્તુ કેવું છે કે સરકાર મોટા પરિવર્તન લાવી રહી છે, પણ એક સેકન્ડમાં એવું કહું કે પહેલા શિક્ષકોનો દુરુપયોગ કર્યો, આજે આઈટીઆઈ જેવી સંસ્થા જ્યાંથી ટેકનિકલ લોકો ભણીને બહાર આવે છે એનો લર્નિંગ લાયસન્સ માટે જે ઉપયોગ કરવામાં આવે છે એના લીધે ત્યાંનું આઈટીઆઈનું શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. હું સરકારની બીજી બાબતની શિક્ષણ નીતિનો વિરોધ નથી કરતો, પણ આઈટીઆઈનો જે હમણો દુરુપયોગ શરૂ કરવામાં આવ્યો છે એના લીધે આઈટીઆઈ શિક્ષણમાં પણ ગેરરીતિ થઈ રહી છે અને એનું પણ શિક્ષણ કથળી રહ્યું છે. તો હું સરકારને મંતવ્ય ન્યૂઝ ચેનલ દ્વારા વિનંતી કરી રહ્યો છે કે આના પર પુનઃ વિચાર કરે
અને આઈટીઆઈ સંસ્થાનો શિક્ષણ તરીકે ઉપયોગ કરે તેવું મારું માનવું છે. જી ડીવી મહેતા, આપ શું કહેશો? ખાસ કરીને હું આઈટીઆઈ માટે વાત કરવા માંગીશ કે આઈટીઆઈમાં જે ગુજરાતમાં જે ટ્રાન્સપરન્ટ વ્યવસ્થા છે છેલ્લા 5 વર્ષથી અમે જોઈ છે એ વખતે બીજા કોઈ રાજ્યમાં નહીં. કારણ કે ઓનલાઈન જ બધી વ્યવસ્થા કે જે વચેટિયાઓ હતા બધા વચેટિયાઓ લીધા છે, અને ખાસ કરી અને જે જરૂરિયાતવાળા મોટા ભાગના વિદ્યાર્થીઓને જ આઈટીમાં પરમિશન એડમિશન મળે છે. બીજું કે અમે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલની વાત કરી તો આઈટીમાં જે વિદ્યાર્થીઓ આવે છે 25% વિદ્યાર્થીઓ, આ 25% વિદ્યાર્થીઓને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો ખૂબ સારી રીતે સ્વીકારી અને ભણાવે છે. આ વિદ્યાર્થીઓ સરકાર એને 13,000 રૂપિયા આપે છે, છતાં પણ 1,00,000 રૂપિયા જે સ્કૂલ લે છે ફીસ એ 13,000 રૂપિયામાં ભણાવે છે અને શ્રેષ્ઠ શિક્ષણ આપે છે. તો આ મોડેલને આપણે કેમ આગળ ધપાવી શકીએ? સાથે સાથે બીજી મારે વાત એ કરવાની કે ગુજરાતના શિક્ષણમાં પરિવર્તન છેલ્લા 5 વર્ષમાં ખૂબ સારું જોવા મળેલું છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ કે ફક્ત પહેલા મેડિકલ અને એન્જિનિયરિંગમાં જતા એની જગ્યાએ યુપીએસસી જીપીએસસી સીએ સીએસ એનડીએ જેવી પરીક્ષાઓમાં પણ વિદ્યાર્થીઓ ખૂબ મોટા પ્રમાણમાં હવે ઉત્તીર્ણ થવા માંડ્યા છે. સાથે સાથે આર્ટ્સ જેવા વિષયમાં પણ વિદ્યાર્થીઓનું ઇન્ક્લિનેશન ખૂબ ઝડપથી વધવા માંડ્યું. મીડિયાની વાત છે, માસ કોમ્યુનિકેશનની વાત છે, તો એમાં પણ વિદ્યાર્થીઓ ખૂબ મોટા પ્રમાણમાં ઇન્ટરેસ્ટ લેવા માંડ્યા. એટલે ગુજરાતના શિક્ષણમાં ખૂબ મોટું પરિવર્તન જોવા મળે છે અને અત્યારની સરકાર એ મને એવું લાગે છે અને ખાસ કરીને શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી બોલ્ડ નિર્ણયો લ્યો છે, તો ત્યારે હજી વધુ બોલ્ડ નિર્ણયો લે અને ખાસ કરીને ઝડપથી નિર્ણયો લે. અને આજે શિક્ષણમાં નાના મોટા ઘણા પ્રશ્નો હશે નથી એવું નથી, પણ આજે એની જે નિર્ણયકતા છે જે એની બોલ્ડ નિર્ણય લેવાની જેની શક્તિ છે ગયા જૂન મહિનામાં જયારે એડમિશનો થયા એના પછી એક અઠવાડિયા કે 10 દિવસ સુધી ન્યુઝ પેપરમાં આવતું હતું કે વિદ્યાર્થીને અમુક બાનાતળે કે ભાઈ તમારી સ્કૂલથી 3 કિલોમીટર કે 4 કિલોમીટરના રેન્જમાં જ તમને એડમિશન મળતું હોય તો ત્યાં પણ નથી આપતા અને 10-10 કિલોમીટરના રેન્જમાં એને એડમિશન આપે છે. જે બાળક ગરીબ છે જેના વાલી બીપીએલ કાર્ડ ધરાવે છે એ બાળક 10-10 કિલોમીટરની રેન્જમાં કેવી રીતે સ્કૂલમાં જઈ શકશે? તો આ વ્યવસ્થા આવનારા મહેતા સાહેબ મારી વાત સાંભળો, પહેલાં મહેતા સાહેબ મારી વાત સાંભળો કે આ વ્યવસ્થા એટલા માટે રાઇટ ટુ એજ્યુકેશન અને બાળકોને ભણાવવાની વાત હતી કે એ સમાજની અંદર શિક્ષણ વધે, શિક્ષણનો વ્યાપ વધે અને બાળકો ભણી ગણીને આગળ આવે. પણ આ આ શાળા સંચાલકો પોતાની મનમાની કરીને વ્યાપારીકરણ શિક્ષણનું કરીને મારી પાસે પણ સમયનો અભાવ છે. જી જી પ્રભુભાઈ આપ શું કહેશો? શ્રીકામ કેશો કે જે અત્યારની સ્થિતિ છે રાજકીય આપે છે ઠીક છે, પણ આ આગળ કદાચ બનશે પણ એ પણ ત્યારે ચર્ચા તો થઈ. ગુજરાતની અંદર શિક્ષણનું સ્તર સુધારવા માટે શું કરવું જોઈએ? બિનલ સંજયભાઈ બહુ એક સારી વાત કરી છેલ્લે છેલ્લે કે નવી શિક્ષણ નીતિ ભાજપ અમલમાં લાવી રહ્યું છે સ્કિલ બેઝ. જો આ મોડેલ શું છે આપણે જો જાણતા નથી કે સ્કિલ બેઝની અંદર શું છે, પરંતુ જે સુધારો થતો હોય તો એ ઘણો આવકાર્ય છે. કારણ કે આ જે અંગ્રેજોએ આપેલી શિક્ષણ નીતિ છે એ ઘણી જૂની થઈ ગઈ છે. આર્ટ્સ કોમર્સ અને સાયન્સમાં ગયેલા વિદ્યાર્થીઓને કઈ નોકરી મળતી નથી અને એ માટે એને MBA કે એ કરવા જવું પડે છે. એટલે શિક્ષણની અંદર ઘણા બધા સુધારાઓ જરૂરી છે, ઘણા બધા નવા અભ્યાસક્રમો જે આજની જરૂરિયાત છે. દાખલા તરીકે સાયબર લો, સાયબર ક્રાઇમ, ઇન્ટરનેશનલ લો, પછી બાંધકામનો જે બહુ જ મોટો ઉદ્યોગ છે. હવે આ વિષય MBAમાં ક્યાંય છે જ નહીં કે ભાઈ રિયલ એસ્ટેટનું મેનેજમેન્ટ અને રિયલ એસ્ટેટનું માર્કેટિંગ. એટલે જે નવી નવી જે જરૂરિયાત છે એ પ્રમાણે જો આ શિક્ષણની અંદર સુધારા કરવામાં આવે તો દાખલ થનાર વિદ્યાર્થીને એમાંથી રોજી રોટી મેળવવાનું અને નોકરી મેળવવાનું પણ સરળ બને. જેનો વ્યાપ વધી રહ્યો છે એ તરફ આપણે વ્યવસ્થા ઊભી કરીને શિક્ષણ આપીશું તો એથી એને રોજગારી પણ મળશે અને એને જેની જરૂર છે એ પણ પૂરું પાડી શકાશે. આપ તમામ મહેમાનો અમારી સાથે ચર્ચામાં જોડાયા, સહભાગી થયા તે બદલ આભાર. શિક્ષણ પર સંગ્રામને લઈને આપણે ચર્ચા કરી. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટી, વિશ્લેષકો, શાળા સંચાલકો તેમજ ખાસ પ્રફુલભાઈની વાત પણ આપણે સાંભળી, જેમાં તમામ અલગ અલગ મંતવ્યો જોવા મળ્યા આપણને કે ભાઈ આ થવું જોઈએ, અમારી પાસે આ છે, તમારી પાસે આ નથી, તમારે આ જોવું જોઈએ, આ કરવું જોઈએ. ઘણી ચર્ચાઓ થઈ, પરંતુ આ ચર્ચાઓને અંતે આપણે એવી જ આશા રાખીએ કે ગુજરાતમાં શિક્ષણનું સ્તર ઊંચું ને ઊંચું જતું રહે અને જે વિદ્યાર્થી શિક્ષણ મેળવી તૈયાર થઈને બહાર નીકળે છે એને એના પ્રમાણમાં એના ભણતરને યોગ્ય રોજગારી પણ મળી રહે. સીધો સંવાદમાં અત્યારે બસ આટલું જ. આપજો તરફ મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.